हरिओम स्टूडेंट स्टैंडर्ड 7 सब्जेक्ट है कॉम्प्यूटर तो एम तक बधाने खबर है प्रमाण के आप थीअरी और प्रेक्टिकल बने में सिलेबस कम्प्लीट थी गयो है बराबर। तो जे स्टूडेंट अत्यारे स्कूल में आए थे ए लोग जे डिमांड करे ए प्रमाणे रिविजन करावामां आवे छे अने जे स्टूडेंट घरे बेसीने वीडियो जुए छे तो ए लोगोने जो कोई क्वेरी हो तो आगळना वीडियो सॉल्व करे अदरवाइज पछी तमने जे स्कूल में वीडियो आता हो प्रमाणे तमारे फॉलो करवानुं रहेशे बराबर। तो आज जे स्टूडेंट स्कूल में आए थे लोगोए डिमांड करी छे कि पेज नंबर 22 नंबर ना पेज पर टॉपिक है 2.7 www बराबर अने सामे पेज नंबर 23 पर है www में महत्वना शब्दों परिचय जे एक वक्त मैं तमने वर्कशीट में लखवानुं पूछेलू तो घणा लोकोए महत्वना शब्दों परिचय ने बदले www विषे इन्फॉर्मेशन लखी थी पछी ए लोकोने मार्क्स मळ्या नथी। चोखू कीधु www ना महत्व सात शब्दों परिचय आपो एवं मैं चोखवट करी थी तो ये खोटू लख्यू है ओके। चलो www तो पहलू तो यू पूरु नाम लखी दी www नो पूरु नाम शू है वर्ल्ड वाइड वेब बराबर। वर्ल्ड एटले दुनिया विश्व वाइड एटले पहोळू फैलायू अने वेब एटले जाड़ू बराबर। तो आ शब्द कोना माटे वापरवामां आवे छे इंटरनेट माटे बराबर कारण के इंटरनेट में दर सेकंडे कंक ने कंक नवू नवू उमेरात जाए छे। कोई एवं कहे कि मने इंटरनेट 100% नॉलेज है तो रॉन्ग कारण के इंटरनेट में तमे 24 कलाक पछी जुओ तो घणु बधु नवू अपडेशन आई गयु होय छे बराबर। तो जेम करोड़िया जाड़ा में तमे जोयुं होय के असंख्य तांतणा होय छे एम इंटरनेट आखा वर्ल्ड में तांतणानी माफक जाड़ानी माफक फैलायुं होय छे बराबर अने एमां एटली बधी वस्तु होय छे के घणी वखत गूंचवाड़ो उत्पन्न थई जाय छे बराबर। तो जुओ www एटले वर्ल्ड वाइड वेब इंटरनेट उपर आवेला वेबसाइट ना समूह ने www कहे छे बराबर। तो तमे जोई शको छो के बाजू में एक पिक्चर है एम www अने घणा बधा माणसो उचकीन लई जाय छे देट मीन्स के आनी अंदर घणा बधा लोको इन्क्लूड थयेला छे ओके। तेमां वेबसाइट एकबीजानी साथे संकळाई अने माहितीनुं एक वेब एटले जाळुं बनावे छे जे करोड़ियाना जाळानी रचना करे छे। इंटरनेट उपर उपलब्ध वेब पेज अने वेबसाइट दर्शावानुं कार्य कोना द्वारा थाय छे तो के www द्वारा बराबर। ए होय तो ज तमे लोको वेबसाइट अने वेब पेज तमे लोकोने दर्शावी शके। हवे सामे एक फोटो आप्यो छे टीम बन्सली बराबर एमणे www नी शोध करी हती जेम कॉम्प्यूटर ना पितामह कोने कहेवामां आवे छे तो के चार्ल्स बेबेज ने बराबर। एम www ना पितामह कोण छे तो के टीम बन्सली छे ओके। www नी शोध टीम बन्सलीए करी हती जे वर्ल्ड वाइड वेब ना पितामह कहेवाय छे। 1989 में जिनेवा में यूरोपियन परमाणु संगठन हेठ काम करती वक्त सौ प्रथम वक्त वेब की शुरुआत करी थी बराबर। हम नीचे पेरेग्राफ से कई काम नहीं ओके। चलो खाली एटलू लखी दें कि शोध कोणे करी हती चलो। हवे एमां
બધા શબ્દો સંકળાયેલા છે. પહેલું શું છે વેબ બ્રાઉઝર. ઓકે, તો જે લોકો વિડીયો જોવે છે અને જે લોકો સ્ટુડન્ટ ક્લાસમાં હાજર છે એમાંથી ઘણા બધાના ઘરે કોમ્પ્યુટર હશે. તો મોટાભાગના સ્ટુડન્ટના ઘરે કોમ્પ્યુટરમાં માઇક્રોસોફ્ટ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમનો યુઝ કરતા હશે, બરાબર. લિનક્સ બહુ જ ઓછાના ઘરે હશે, બરાબર. તો હવે તમે લોકો માઇક્રોસોફ્ટ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમનો યુઝ કરો છો તો તમને બ્લુ કલરમાં ઈ કરેલું સિમ્બોલ ડેસ્કટોપ ઉપર જોવા દેખાતું હશે, બરાબર. એ શું છે, તમારું વેબ બ્રાઉઝર છે, જેને ઇન્ટરનેટ એક્સપ્લોરર કહેવામાં આવે. જે તમે કોમ્પ્યુટરમાં વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમનો યુઝ કરો તો બાય ડિફોલ્ટ આવે છે, એટલે કે આપમેળે આવે છે, તમારે અલગથી ડાઉનલોડ કરાવવું પડતું નથી, બરાબર. જેવું તમે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ ડાઉનલોડ કરો એની અંદર આવી જ જાય, બરાબર. ફરીથી કહું છું, એનો સિમ્બોલ કેવો હોય તો કલર કયો હોય, બ્લુ, અને શું લખેલું હોય, ઈ, અને નીચે લખેલું હોય ઇન્ટરનેટ એક્સપ્લોરર. આવતા વર્ષે તમે લોકો 8મા ધોરણમાં આવશો ત્યારે સેમિસ્ટર 1માં તમારે પ્રેક્ટિકલમાં ટોપિક આવશે HTML, બરાબર. એની અંદર આ વેબ બ્રાઉઝર કામમાં લાગશે. એમાં બે વસ્તુ છે, નોટપેડમાં પ્રોગ્રામ લખવાનો અને આઉટપુટ ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં જોવાનું, બરાબર. બે સોફ્ટવેરનો યુઝ થાય છે. અત્યાર સુધી 7 ધોરણ સુધી તમે કોમ્પ્યુટરમાં જે બી પ્રેક્ટિકલ ભણ્યા છો એમાં ક્યાંય એવું નહીં હોય, જે જગ્યાએ તમે લખો ત્યાં જ તમને આઉટપુટ જોવા મળે. 8મા ધોરણમાં HTML આવશે તો પ્રોગ્રામ લખવાનો તમારે નોટપેડમાં અને આઉટપુટ ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં જોવાનું રહેશે, બરાબર. તો એ બાય ડિફોલ્ટ હોય. ઓકે, તો એ શું કહેવાય, વેબ બ્રાઉઝર કહેવાય. હવે તમે ખોલો ને તો ત્યાં તમને રેક્ટેંગલ ટૂલબાર જોવા મળે. તો ત્યાં જઈ અને તમારે ઇન્ટરનેટની વેબસાઇટ ઓપન કરવાની, જેમ કે આપણી સ્કૂલની વેબસાઇટ છે www.tejasshikshansankul.com. આટલું કરીને તમે ઓન કરો અને તમારા કોમ્પ્યુટરમાં લેપટોપમાં જો ઇન્ટરનેટનું જોડાણ હોય તો તમને આખી સ્કૂલની વેબસાઇટ જોવા મળશે, બરાબર. એમાં આપણી સ્કૂલમાં જે પ્રોજેક્ટ એક્ઝિબિશન થાય છે એના ફોટા આપેલા છે, પછી સ્કૂલમાંથી ટૂર જાય છે એના ફોટોગ્રાફ આપેલા છે, પછી મોટો ઉપર છે પ્રાર્થના હોલ છે એની અંદર સ્ટુડન્ટ જે બી એક્ટિવિટી કરે છે એના ફોટોગ્રાફ આપેલા છે, પછી દર વર્ષે top 5 સ્ટુડન્ટનું લિસ્ટ છે એના ફોટોગ્રાફ આપેલા છે, બરાબર. પછી 26મી જાન્યુઆરી જન્માષ્ટમીનું સેલિબ્રેશન થાય છે એના વિડીયો છે, બરાબર. તો એ શું છે, તો કે વેબ બ્રાઉઝર છે, શેનો ઉપયોગ કરીએ છીએ, તો કે ઇન્ટરનેટ એક્સપ્લોરરનો. ઓકે, જો www સાથે જોડાવા માટે અને તેના પર ઉપલબ્ધ માહિતી જોવા માટેના પ્રોગ્રામને વેબ બ્રાઉઝર કહે છે. વિન્ડોઝમાં પૂર્વ નિર્ધારિત રીતે કયું વેબ બ્રાઉઝર મળે છે, તો કે ઇન્ટરનેટ એક્સપ્લોરર અને તેના જેવા અન્ય વેબ બ્રાઉઝરનો ઉપયોગ કરવામાં આવે છે. પણ મોટે ભાગે જે લોકો વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ વાપરે છે એ લોકો શેનો ઉપયોગ કરે છે, તો કે ઇન્ટરનેટ એક્સપ્લોરરનો. ઓકે, ચલો પછી છે વેબ સર્વર. તો જેમાં વેબસાઇટનો સંગ્રહ કરવામાં આવ્યો હોય તેવા મુખ્ય કોમ્પ્યુટર કે પ્રોગ્રામને વેબ સર્વર કહે છે, બરાબર. સર્વર એ મેઇન કોમ્પ્યુટર કહેવાય. એની જોડે 10, 15, 20, 25 એટલા કોમ્પ્યુટર કનેક્ટ થયેલા હોય, બરાબર. પણ બધાનું કનેક્શન શેનાથી ચાલે, તો કે સર્વરથી, બરાબર. સર્વર એટલે કોમ્પ્યુટરનું મોનિટર. તમારા ક્લાસમાં સબ્જેક્ટ ટીચર હાજર ના હોય
તો તમારા ક્લાસ ટીચરે બોયઝ અને ગર્લ્સમાંથી એક એક મોનિટર રાખ્યા હોય, બરાબર, કે જ્યાં લગીન ટીચર ના આવે ત્યાં લગીન ક્લાસનું સંચાલન કોણ કરે, તો કે મોનિટર કરે, બરાબર. એ જ રીતે કોમ્પ્યુટરમાં મેઇન કોમ્પ્યુટરની જોડે બીજા સબ કોમ્પ્યુટર હોય, તો એ સબ કોમ્પ્યુટરનું કનેક્શન કોણ કરે, તો કે વેબ સર્વર કરે. ઓકે, ચલો પછી છે વેબસાઇટ. જુદા જુદા પ્રકારની માહિતી ધરાવતા અનેક વેબ પેજના સમૂહને વેબસાઇટ કહે છે, બરાબર. તો જ્યારે મેં તમને આ સમજણ આપી વેબ બ્રાઉઝરની, ત્યારે મેં તમને આપણી સ્કૂલની વેબસાઇટ વિશેની વાત કરી, બરાબર. તો એ શું છે, વેબસાઇટમાં એક જ પેજ હોય ના, ઘણા બધા પેજ હોય, તો અનેક વેબ પેજ ભેગા મળી અને જે સાઇટ બનાવે એને શું કહેવાય, તો કે વેબસાઇટ કહેવામાં આવે, બરાબર. આ જેમ આપણી સ્કૂલની વેબસાઇટ છે, તો માની લો એની અંદર 10 પેજ હોય, બરાબર. તો 10 પેજ ભેગા મળી અને શું બનાવે છે, તો કે વેબસાઇટ બનાવે છે. અને નીચે છે જો વેબ પેજ અને હોમ પેજ, આ ત્રણેય શબ્દો જોઈ લો, પછી બુકમાંથી હું તમને એક્ઝામ્પલ સમજાવું એટલે તમને ખબર પડી જશે. હમણાં જે સ્ટુડન્ટ ક્લાસમાં હાજર છે, 2 મિનિટ લખવાનું સ્ટોપ કરે. વેબ પેજ, વેબસાઇટમાં વિવિધ પ્રકારની માહિતી ધરાવતા પેજને વેબ પેજ કહે છે. અને હોમ પેજ, કોઈ પણ વેબસાઇટના પ્રથમ પેજને હોમ પેજ કહે છે, બરાબર. દરેકનું ધ્યાન અહીંયા, માની લો આ એક વેબસાઇટ છે, બરાબર. એમાં જે ફ્રન્ટ પેજ આવેલું છે, જે મુખ્ય પેજ છે, એને શું કહેવાય, તો કે હોમ પેજ કહેવાય, બરાબર. એમ કોઈ પણ વેબસાઇટનું પ્રથમ પેજ હોય એને શું કહેવામાં આવે, તો કે હોમ પેજ. ગમે તે વેબસાઇટ હોય, બરાબર, એને ફર્સ્ટ પેજ ના કહેવાય, મેઇન પેજ ના કહેવાય, સ્ટાર્ટિંગ પેજ ના કહેવાય, એવું કશું ના કહેવાય. શું કહેવાય, તો કે હોમ પેજ કહેવાય, બરાબર. ચલો ખબર પડી ગઈ, માની લો આ તમારી વેબસાઇટ છે, તો ફર્સ્ટ પેજને આપણે શું કહીશું, તો કે હોમ પેજ, બરાબર. હવે આની અંદર ઘણા બધા પેજ છે ને, તમારી બુકમાં આપણે જોઈ લઈએ 140 પેજ છે, બરાબર. તો માની લો આ વેબસાઇટ છે, તો એમાં દરેક પેજને વેબ પેજ કહેવામાં આવે. શું કહેવાય, વેબ પેજ કહેવામાં આવે. ખ્યાલ આવે છે બધાને? પહેલા પેજને શું કહેવાય, હોમ પેજ. એની અંદર જેટલા બી પેજ રહેલા છે બધાને શું કહેવામાં આવે, તો કે વેબ પેજ. એમ વેબસાઇટમાં રહેલા પેજને શું કહેવાય, વેબ પેજ. આ બધા વેબ પેજ ભેગા મળી, બુક, જેમ બુકમાં બધા પેજ ભેગા મળે છે તો શું બને છે, બુક બને છે. એમ વેબસાઇટમાં દરેક પેજ ભેગા થાય તો શું બને, વેબસાઇટ બને. બોલો ખબર પડી ગઈ, બરાબર. તમારા માટે આ બુક છે શું છે, તો કે વેબસાઇટ છે. ખ્યાલ આવે છે બધાને? એનું ફર્સ્ટ પેજ છે એ શું છે, તો કે હોમ પેજ. અને એની અંદર રહેલા દરેક પેજ એ શું છે, તો કે વેબ પેજ. બધા વેબ પેજ ભેગા મળીને શું બને છે, તો કે બુક બને છે. એમ વેબસાઇટમાં દરેક વેબ પેજ ભેગા મળીને શું બને છે, તો કે વેબસાઇટ બને છે. બોલો, ત્રણે ત્રણ વર્ડ ખ્યાલ આવી ગયા, ત્રણે એકબીજાની જોડે કનેક્ટ થયેલા હતા એટલે ત્રણ ભેગા સમજાયા. ઓકે, ચલો લખી દઈએ. વેબસાઇટ ઉપર જોડે જોડે લખવા માંડજો, જેમ દેખાતું હોય એ પ્રમાણે.
चलो हाइपरलिंक। हवे हाइपरलिंक माटे दरेक जण अहींया ध्यान आपजो, तमने लखवानो टाइम मळशे। आ समझो तमारा माटे टोटली नवो शब्द छे। ओके, पहला बुकनी अने इंटरनेटनी वात जोवा लईए, नॉर्मल वात करीए। તમે લોકો બધા ન્યૂઝપેપર વાંચતા હશો, બરાબર? હવે તમારા ઘરે કયું પેપર આવે છે એની સાથે લેવા દેવા નથી, પણ એક જસ્ટ એક્ઝામ્પલ આપું છું, તમારા ઘરે ગુજરાત સમાચાર આવે છે, બરાબર? હવે એમાં ફ્રન્ટ પેજ હોય ત્યાં શું હોય, ઓલવેઝ કોઈ પણ ન્યૂઝપેપર હોય, સંદેશ હોય, ગુજરાત સમાચાર હોય કે દિવ્ય ભાસ્કર હોય, ફ્રન્ટ પેજ ઉપર એ લોકો શું કરે, મેઇન હેડિંગ છાપે છે, બરાબર? હવે આજે જ મેં સવારે પેપર વાંચ્યું, તેમાં લખ્યું હતું કે ઇન્ડિયામાં રહેવા લાયક ટોપ 10 સિટી કયા છે। પહેલો નંબર બેંગ્લોરનો હતો, બીજો પુનાનો અને ત્રીજો આપણા અમદાવાદનો હતો, બરાબર? કદાચ તમારા ઘરે ગુજરાત સમાચાર આવતું હોય તો જઈને જોઈ જોજો, બરાબર? તો એ મેઇન પેલું શું કહેવાય, હેડલાઇન કહેવાય। હવે એની અંદર એ લોકોએ જેટલું બી લખાણ લખ્યું હોય, જરૂરી છે કે આ ફ્રન્ટ પેજ છે, તો મેં જે તમને ન્યૂઝ કીધા કે ઇન્ડિયામાં રહેવા લાયક ટોપ 10 સિટી કયા છે, તો બીજા બધા તો મને યાદ નથી, દિલ્હી મુંબઈ એ બધાનું બી નામ છે, પણ અમદાવાદ નું ત્રીજું નામ છે, પહેલું બેંગ્લોર છે, બીજું પુના છે, ત્રીજું અમદાવાદ છે। તો આટલામાં ઇન્ફોર્મેશન એ લોકોએ લખી છે, બરાબર? હવે એની આગળનું જે બાકી રહે તો છેલ્લે લોકો નીચે લખતા હોય છે કે અનુસંધાન પાના નંબર 9 ઉપર સમથિંગ, એવું કશું તમે ક્યાંક વાંચ્યું છે? હા, હવે તમે આ ન્યૂઝ વાંચ્યા, તમને ઇન્ટરેસ્ટ પડ્યો, તો તમે શું કરો, આટલું વાંચી લો, પછી પેપર ખોલો અને 9 નંબરના પેજ ઉપર જે બી બાકી હોય એ તમે વાંચવા માંડો। ખ્યાલ આવે છે હું તમને શું કહું છું? ઓકે, તો એવું વેબસાઇટમાં પણ, એવું પણ, વેબસાઇટનું ફર્સ્ટ પેજ હોય એટલે શું કહેવાય, હોમ પેજ, હમણાં જ આપણે જોઈ ગયા। હવે એની અંદર શું હોય, જેમ કે આપણી સ્કૂલની ઇન્ફોર્મેશન છે, બરાબર? તમે સ્કૂલની વેબસાઇટ ખોલી, સ્કૂલમાં જે પણ એક્ટિવિટી થાય છે બધી તમને ખબર છે। હવે માની લો ગયા વર્ષે 6ઠા ધોરણમાં પ્રોજેક્ટ થયો, તો એનું એ લોકોએ બધું ફોટા અને વિડીયો અને ઇન્ફોર્મેશન ને બધું મૂક્યું છે। 5 થી 8માં બધાનો જ નંબર આવ્યો હતો પ્રોજેક્ટમાં, 5માનો 6ઠાનો 7માનો 8માનો બધાનો। હવે એ પ્રોજેક્ટવાળું પેજ તમે જોયું, બરાબર? એમાં થોડીક ડિટેલ્સ હોય પછી તમને ઇન્ટરેસ્ટ પડ્યો કે ભાઈ મેં પ્રોજેક્ટમાં પાર્ટ લીધો હતો, 6ઠા ધોરણમાં હું હતો કે હતી, અને મારો બી નંબર આવ્યો, તો મારે જોવું છે કદાચ મારો ફોટો હોય તો। તો તમે એ વેબસાઇટમાં લઈ જશો ને, તો વેબસાઇટમાં હું અંડરલાઈન કરેલું હશે અને ત્યાં તમે લઈ જશો। ઘણી વખત કદાચ તમે કોમ્પ્યુટરમાં જોયું હોય તો એરોને બદલે હું હેન્ડ આવી જાય છે, અને એના ઉપર તમે ક્લિક કરો એટલે જે પ્રોજેક્ટવાળું જે પેજ છે ને, એને રિલેટેડ બીજા 2 કે 3 પેજ ઓપન થાય, ખ્યાલ આવે છે? એને શું કહેવાય, હાઇપરલિંક કહેવાય, બરાબર? ધારો કે 26મી જાન્યુઆરીના બીજા દિવસે લોકો 27મી જાન્યુઆરીએ સ્પોર્ટ્સ ડે રાખે છે। હવે તમે લોકો માની લો લીંબુ ચમચા કે સંગીત ખુરશીમાં પાર્ટિસિપેટ થાય અને તમે જીતી ગયા, તો સ્પોર્ટ્સ ડેની ઇન્ફોર્મેશન આપણા સ્કૂલની વેબસાઇટમાં છે, તો તમે સ્પોર્ટ્સ ડેમાં ત્યાં લઈ જાઓ તો અભી આમ હેન્ડ આવી જાય, અને એના ઉપર ક્લિક કરો તો સ્પોર્ટ્સ ડેની જે બી પેજ હોય એ ખુલે, એને શું કહેવાય, હાઇપરલિંક કહેવાય, બરાબર? મેઇન પેજ હોય એમાં ટોપિક હોય અને એના ઉપર તમે ક્લિક કરો તો એના રિલેટેડ બીજા પેજ ઓપન થાય, એને શું કહેવાય, હાઇપરલિંક। બોલો ખ્યાલ આવી ગયો બધાને? ઓકે, જો અહીંયા રીડ કરું છું એટલે ખબર પડી જશે। જો એક પેજ ઉપરથી બીજા પેજ ઉપર જવા માટે, જો આવી ગયું ને, એક પેજ કયું હતું, આપણું હોમ પેજ, ત્યાંથી તમને જે બી ટોપિક ગમ્યો તમે ત્યાં ગયા એટલે બીજા પેજ ઉપર જતા રહ્યા, બરાબર? જવા માટે ઇન્ટરનેટ પર આવેલ ઉપલબ્ધ શાબ્દિક કે ચિત્ર પ્રકારના લિંકને હાઇપરલિંક કહે છે। ચિત્ર એટલે મેં તમને કીધું ને, માઉસનું પોઈન્ટ એરો જતો રહે અને શું આવી જાય, હેન્ડ, તે શાબ્દિક ચિત્ર થઈ ગયું ને, બરાબર? વેબ પેજ ઉપરનું વેબ એડ્રેસ એ હાઇપરલિંકનું ઉદાહરણ છે, બરાબર? ધારો કે અહીંયા હાઇપરલિંકને બદલે એવું લખ્યું હોય કે પ્રોજેક્ટ લાસ્ટ યર, તો એના પર તમે ક્લિક કરો એટલે તમને બધી ઇન્ફોર્મેશન આવે, બરાબર? આ એનું ઉદાહરણ છે। બોલો હાઇપરલિંકમાં ખબર પડી બધાને? ઓકે, ચલો શોર્ટમાં લખી દઈએ। હવે સમયના અભાવે છેલ્લું સર્ચ એન્જિન છે, ખાલી હું વાંચી જઉં છું। નંબર 7 સર્ચ એન્જિન, સર્ચ એટલે શોધવું અને એન્જિન એટલે મશીન। ઇન્ટરનેટ ઉપર તમારે કશું બી શોધવું હોય તો એના માટે તમે શેનો ઉપયોગ કરો છો, તો કે સર્ચ એન્જિન। સૌથી પોપ્યુલર સર્ચ એન્જિન કયું છે, તો કે ગૂગલ,
बराबर गूगल अंदर तब जाओ तो कोईपण प्रकार की इन्फॉर्मेशन तमने मिली जाए बराबर। जेम के तमारे प्रोजेक्ट में तमने गया वक्त टॉपिक आपेलो के यात्राधाम के समथिंग एवं कैसे टॉपिक आपेलो बराबर, तेने रिलेटेड तमारे टॉपिक शोधवो हो तो तमने सर्च एंजीन में मिली जाए बराबर। जो इंटरनेट पर कोईपण प्रकार की माहिती के वेबसाइट शोधवा में मददरूप थती वेबसाइट के सॉफ्टवेयर ने शू कहे सर्च एंजीन कहे। घना बदा सर्च एंजीन है पर सौथी वधारे लोको सेनो उपयोग करे तो के गूगल नो उपयोग करे बराबर। तो आज अपना वीडियो में आप www विषय की इन्फॉर्मेशन और www ना महत्व सात शब्दों वेब ब्राउजर थी शुरू कर सर्च एंजीन जोई गया बराबर। नेक्स्ट वीडियो में स्टूडेंट जो डिफिकल्टी हे ध्यान में राखी रिविजन करके। नमस्कार।